નમસ્તે મિત્રો, આજે આપણે બનાવીશું વેજ સ્ટર ફ્રાય. વેજ સ્ટર ફ્રાય સ્ટાર્ટર તરીકે ખાઈ શકાય તેમજ પ્લેન રાઈસ સાથે પણ ખાઈ શકાય, તેને નૂડલ્સ સાથે પણ એન્જોય કરી શકાય. તો ચાલો બનાવીએ વેજ સ્ટર ફ્રાય. વેજ સ્ટર ફ્રાય બનાવવા માટે મેં એક પેનમાં 1 ટેબલસ્પૂન જેટલું કુકિંગ ઓઇલ ગરમ થવા મૂકી દીધું છે. ફ્રેન્ડ્સ, અહીંયા આપણે મનપસંદ કોઈ પણ કુકિંગ ઓઇલ લઈ શકીએ. ઓઇલ ઇનફ ગરમ થાય એટલે આપણે એડ કરીશું લસણ. અહીંયા મેં 7-8 કળી લસણ લીધેલ છે, જેને આ રીતે નાના પીસીસમાં કટ કરી લીધેલ છે. લસણ સહેજ બ્રાઉનિશ થાય એટલે આપણે એડ કરીશું આદુ, જેને પણ મેં લાંબી ચીરીમાં કટ કરેલ છે. 30 સેકન્ડ બાદ હું એડ કરું છું એક લાલ તેમજ લીલું મરચું, જેને મેં આ રીતે લાંબુ કટ કરી લીધું છે. ફ્રેન્ડ્સ, અહીંયા સ્વાદ મુજબ તીખું કે મોળું મરચું ચૂઝ કરી શકાય. આ રીતે સિઝનિંગમાં મરચું નાખવાથી આપણી રેસીપીને સરસ તીખાશ મળે છે. ફરી 30-40 સેકન્ડ બાદ હું એડ કરું છું કાંદો. ફ્રેન્ડ્સ, આ સિઝનિંગ કરવા માટે મેં નોનસ્ટિક પેન યુઝ કરેલ છે, પણ લોખંડની પેન હોય તો વધુ સારું. મિત્રો, સ્ટવની ફ્લેમ સ્લો રાખીને આપણે આ સિઝનિંગ કરવાનું છે. 30 સેકન્ડ બાદ આપણે એડ કરીશું બ્રોકોલી. બ્રોકોલીના ઓપ્શનમાં આપણે ફ્લાવર પણ લઈ શકીએ. સાથે જ એડ કરું છું ફણસી, જેને પણ મેં લાંબી કટ કરી લીધેલ છે. સિઝનિંગમાં સરસ સ્વાદ માટે મેં આદુ મરચાં તેમજ લસણને પહેલાં લીધેલ છે. ત્યારબાદ જે વેજીટેબલ્સને ચડતા થોડી વાર લાગે તેને આપણે પહેલાં એડ કરવાના છે. ફરી 30 સેકન્ડ બાદ આપણે એડ કરીશું કેપ્સિકમ. ફ્રેન્ડ્સ, મેં અહીંયા લાલ, પીળા અને લીલા ત્રણેય કેપ્સિકમ લીધેલ છે. કોઈ પણ 1 કે 2 કલરના કેપ્સિકમ પણ યુઝ કરી શકાય. સાથે જ ગાજર તેમજ કોબીજ, આ વેજીટેબલ્સને મેં મોટા પીસીસમાં કટ કરી લીધેલ છે. સરસ રીતે મિક્સ કરી લઈએ, જેથી બધા જ વેજીટેબલ્સ પર ઓઇલનું કોટ થઈ જાય. તેમજ આપણે સિઝનિંગમાં એડ કરેલ આદુ, મરચાં અને લસણનો સરસ સ્વાદ બેસી જાય. 1 મિનિટ પછી આપણે એડ કરીશું સ્પ્રિંગ ઓનિયન. સાથે જ હું એડ કરું છું 1/4 ટેબલસ્પૂન જેટલું મીઠું. ફ્રેન્ડ્સ, આ મીઠું આપણે સ્વાદ મુજબ વધઘટ પણ કરી શકીએ. ફરી બધું મિક્સ કરીએ. આ વેજીટેબલ્સને ક્રન્ચી જ રાખીશું, બહુ ચડવા નહીં દઈએ, કારણ કે ચાઇનીઝ ફૂડ ક્રન્ચી હોય તો જ ખાવાની મજા આવે છે. ફરી 1 મિનિટ પછી હું એડ કરું છું ગ્રીન ચીલી સોસ. ફ્રેન્ડ્સ, મેં અહીંયા માત્ર ગ્રીન ચીલી સોસ જ લીધેલ છે, પરંતુ રેડ ચીલી સોસ લઈ શકાય અથવા તો બંને સોસ પણ લઈ શકાય. 1/2 ટેબલસ્પૂન ડાર્ક સોયા સોસ, તેમજ 1 ટેબલસ્પૂન વિનેગર. ફરી બધું મિક્સ કરીએ. ફ્રેન્ડ્સ, જેમ મેં અગાઉ કહ્યું એ મુજબ સ્ટવની ફ્લેમ સ્લો રાખીને જ આપણે સિઝનિંગ કરવાનું છે. તો અંતમાં હવે આપણે એડ કરીશું 1/2 ટેબલસ્પૂન જેટલો મરી પાવડર. મરી પાવડરનો સ્વાદ ન પસંદ હોય તો થોડી ક્વોન્ટિટી ઓછી પણ કરી શકાય. તેમજ 1/2 ટેબલસ્પૂન સફેદ તલ તેમજ 1/2 ટેબલસ્પૂન કાળા તલ. ફ્રેન્ડ્સ, આ રેસીપીને એટ્રેક્ટિવ લુક આપવા માટે મેં સફેદ તેમજ બ્લેક બંને તલ યુઝ કરેલ છે, કોઈ પણ એક પણ યુઝ કરી શકાય. મિક્સ કરી લઈએ. તો મિત્રો, તૈયાર છે આપણી હેલ્ધી અને ટેસ્ટી એવી વેજ સ્ટર ફ્રાય. વેજ સ્ટર ફ્રાયને પ્લેન રાઈસ સાથે કે નૂડલ્સ સાથે ખાવાની ખૂબ જ મજા પડે છે. તો મિત્રો, મારી આ હેલ્ધી અને ટેસ્ટી રેસીપી આપ પણ જરૂર ટ્રાય કરજો અને સાથે આપના એક્સપિરિયન્સ મારી સાથે શેર કરજો. પણ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું નવી રેસીપી સાથે. થેન્ક્સ ફોર વોચિંગ.